આજે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 139મી જન્મજયંતિ છે ત્યારે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદારને શ્રદ્ધાંજલિ આપીને નમન કર્યું હતું, જે બાદ મોદીએ રન ફોર યુનિટીને લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. વિજય ચોકથી ઇન્ડિયા ગેટ સુધીની આ દોડમાં પીએમ મોદી પણ સામેલ થયા હતા. રન ફોર યુનિટીમાં ભાગ લેવા માટે બોક્સર વિજેન્દ્ર કુમાર અને પહેલવાન સુશીલ કુમાર પણ રાજપથ પહોંચ્યા હતા. આશરે 10,000થી વધુ લોકોએ આ મહત્વની દોડમાં ભાગ લીધો હોવાનું મનાઈ રહ્યું છે, જેથી ખાસ સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પૂરે વિશ્વ કો સબસે પહેલે તાકતવર મેસેજ દેને કા અવસર દાંડી યાત્રામાં સે પેદા હુઆ થા. ઉસ દાંડી યાત્રામાં એક સફળ સંગઠક કે રૂપમાં, એક કાર્યકર્તા કે રૂપમાં સરદાર સાહેબ કી જો ભૂમિકા થી વો બેજોડ થી. ઓર મહાત્મા ગાંધી ને દાંડી યાત્રા કી પૂરી યોજના સરદાર સાહેબ કે હવાલે કી. હમ કલ્પના કર સકતે થે કે દેશ કે આઝાદી આંદોલન કે અલગ અલગ પડાવ મે મહાત્મા ગાંધી કે સાથ રહે કરકે સરદાર સાહેબ કી કિતની અહમ ભૂમિકા રહી. ઓર આઝાદી કે બાદ સરદાર સાહેબ કા લાભ દેશ કો બહોત કમ મિલા, બહોત કમ સમય તક હમારે બીચ રહે. લેકિન ઇતને કમ સમય મે સરદાર સાહેબ ને અંગ્રેજો કે સારે સપનો કો ભૂલ મે મિલા. મહાત્મા ગાંધી અને સરદારને યાદ કરતા પીએમ મોદીએ એકતાના શપથ લેવડાવ્યા હતા. રાષ્ટ્રીય એકતા, અખંડતા और सुरक्षा को बनाए रखने के लिए स्वयं को समर्पित करूंगा और अपने देशवासियों के बीच. आ समारोह में विदेश मंत्री सुषमा स्वराज, नाणा मंत्री अरुण जेटली, शहरी विकास मंत्री वेंकैया नायडू, कायदा मंत्री रविशंकर प्रसाद सहित तमाम बीजेपी नेताओं उपस्थित रहा है. ब्यूरो रिपोर्ट, न्यूज ऑनलाइन.